રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? પાંડાણા બધાય આનંદમાં? વાહ રે વાહ, આનંદમાં આનંદ આનંદ. તો હવે આજે મારે તમને વાત એવી કરવી છે કે આપણે ઘણી વખત ઇન્ડિયાની અંદર જોઈએ છે કે આપણી પ્રોપર્ટી ઘણા ટાઈમથી માનો કે ત્યાં પડી હોય એમને એમ, અથવા તો પ્લોટ આપણો પડ્યો હોય, અથવા તો આપણી જમીન હોય. હવે જો ઘણા ન આપણે ત્યાં ધ્યાન રાખીએ અને ન કેર કરીએ એટલે ધીરે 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 થતાં કોક આપણી જમીન પચાવવી પડે, કોક મકાન આપણું પચાવવી પડે, ને કાં ઓલા રહેતા હોય એ પચાવવી પડે. આવું કેટલી વખત બને છે અને ઘણી વખત બન્યું છે. અને પછી તમે એને પાછી એને કાઢવા જાઓ તો કોર્ટમાં જવું પડે ને તમારે બધા એવિડન્સ જોઈએ, કાગળિયા જોઈએ, રાઈટ, સોલિસિટરનો ખર્ચો આ ને તે ને એટલી પછી માથાકૂટ, કેટલી બધી માથાકૂટ હોય. તો એવું અહીંયા પણ બને છે. એવું કંઈ નથી કે ત્યાં ઇન્ડિયામાં જ બને છે, ભારતમાં જ બને એવું કંઈ છે નહીં. કાગડા બધાય કાળા. અહીંયા થોડુંક તો ડિફરન્ટ રીતે હોય પણ છે ખરી અહીંયા. ને અહીંયા બને છે એટલે માટે કે મેં કીધું આજે પાંડેડાઓની બધાની મિત્રોને ખાસ કહેવું છે મારે કે તમે સાવચેત રહેજો અહીંયા, નહીંતર અહીંયા તમારી પ્રોપર્ટી પણ કોક લઈ જાહે. એટલે એના માટે આ 5 જે ટર્મ્સ જે છે એ 5 ટર્મ્સને તમે ફોલો કરજો. આ 5 જે હું તમને કહું છું એમાંથી તમને જે લાગુ પડે એ પણ આ ધ્યાન રાખજો, ખાસ એલર્ટ, રાઈટ. અને જો તમને આ વ્લોગ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને તમે તમારા મિત્રોને પણ મોકલજો, રાઈટ, ફેમિલીને કોઈને પણ, કારણ કે આ બહુ યુઝફુલ છે. એટલે આ 5 વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની. એમાં પહેલી વસ્તુ જે છે કે રજિસ્ટર વિથ HM લેન્ડ રજિસ્ટ્રી, એટલે તમારું મકાન કે તમારી પ્રોપર્ટી જે કંઈ છે એ HM લેન્ડ રજિસ્ટ્રીમાં છે કે નથી. કારણ કે આ જ્યારે આપણે લઈએ ને, જનરલી આપણે મકાન લેતા હોય ત્યારે એ સોલિસિટરની જવાબદારી બને છે કે એ છે ને આપણી પ્રોપર્ટી HM લેન્ડ રજિસ્ટ્રીમાં આપણી પ્રોપર્ટીને બધું લખાણ કરાવી દઈએ અંદર, કે જેની અંદર ત્યાં આપણું રજિસ્ટર નીકળે. જેવી રીતે આપણે ગવર્મેન્ટમાં આપણે રજિસ્ટર કેમ કરાવવા જાય એવી રીતે અહીંયા રજિસ્ટર કરવાનું હોય. પણ અહીંયા છે ને આપણે ડાયરેક્ટ કંઈ જવાનું ન હોય, સોલિસિટર બધું કરતા હોય, રાઈટ. પણ હવે આમાં તમે એમ નહીં, તમે માનશો નહીં કે અહીંયા લગભગ સ્ટીલ 15% એવી પ્રોપર્ટી છે, રાઈટ, ટોટલ 15% પ્રોપર્ટી યુકેની અંદર કે જે લેન્ડ રજિસ્ટ્રીમાં રજિસ્ટર થયેલ નથી. બોલો, રજિસ્ટર કઈ પ્રોપર્ટી ન હોય તો કે જૂની જે પ્રોપર્ટી આપણે હોય ને, બાપ દાદાની પહેલેથી હાલ્યું આવતું હોય વર્ષોથી, રાઈટ, લગભગ 10-12 પેઢીથી, 15 પેઢીથી. તો એની પ્રોપર્ટી પછી હે ને એના વારસદારો થતા જાય ને. પહેલાં તો એવું કંઈ કાગળિયા કંઈ હતા નહીં, રજિસ્ટ્રીના નામ તેને કંઈ કરવાનું બહુ જાજી માથાકૂટ, રાઈટ. આ તો હવે બધું થયું ને. અને આપણે પણ અહીંયા ઇન્ડિયામાં ક્યાં હતું કંઈ રજિસ્ટર? આપણે ખેતર ખેડતા તો આપણે ખબર હોય કે આ આપણું ખેતર છે, બાકી કાંઈ અહીંયા કોકને લેવું હોય તો કે આ લખીને લખાણ રોગનું લખી દઈએ કે ઓલાને બોલાવીને, તલાટીની કે મંત્રીની કે અથવા તો કોઈ આપણા ત્યાં હોય જાણતા હોય, ટીચર બીચર ગમે નહીં, કે ભાઈ આ લખી લ્યો. અથવા તો આપણા કોઈ કુટુંબીઓને ભેગા કરીને આપણે કહી દઈએ કે ભાઈ આ મકાન આ રાખે છે ને આ ઓલું આપણે ખેતર રાખે છે ને આપણે એને વેચી નાખ્યું છે, રાઈટ. ને આવા દાખલા તો ત્યાં ઘણા બધા બન્યા છે. ને પહેલાંના એ બધા રજિસ્ટર થયેલ નથી અને ઓરિજિનલ જૂનાના નામે રજિસ્ટર થયેલ છે. આ મારો પોતાનો દાખલો હું ત્યાં ઇન્ડિયાનો દઉં તો મારા 2-3 ખેતર જે હતા એ હજી હમણાં સુધી બોલતા હતા મારા નામે. તો એ પછી ભાઈએ મને વાત કરી કે આ કે આ ભાઈ અમે ખેડીએ પણ આપણે તો લીધેલ છે બાપ દાદાનું વખતનો ને તમારા નામે બોલે. મેં કીધું કંઈ વાંધો નહીં, આપણે કરી નાખીએ. એટલે એના નામના કરી નાખ્યા છે. પણ કહેવાનો મતલબ કે આવી રીતે હોય છે એમ. તો અહીંયા એ પહેલી વસ્તુ તો એ તો લગભગ વાંધો ન આવે. એટલે આપણે નવા મકાન લેતા હોય તો એમાં તો લેન્ડ રજિસ્ટ્રી હોય જ, પણ ન હોય તો ખાસ ધ્યાન રાખજો. હવે અને સેકન્ડ છે એલર્ટ રજિસ્ટ્રી પ્રોપર્ટી. હવે એલર્ટ શું કે આપણે જે HM લેન્ડ રજિસ્ટ્રીમાં છે ને આપણે એને એલર્ટ કરી દેવાનું અને એની અંદર જવાનું HM લેન્ડ રજિસ્ટ્રીના વેબસાઇટમાં અને આપણે આપણી ડિટેલ નાખી અને આપણો ઈમેલ નાખી દેવાનો, રાઈટ. અને આપણું એડ્રેસ પણ અપડેટ છે કે નથી એ પણ ખાસ જોવાનું, રાઈટ. એ જો ન હોય તો એનું એક ફોર્મ આવે છે, એ ફોર્મ ભરી દેવાનું.
એના માટે કારણ કે આપણે માનો કે અત્યારે અહીં રહેતા હોય ને પછી આપણે બીજી જગ્યાએ મકાન લીધું ને આપણું તો અહીંનું એડ્રેસ હોય ને બધું એમ, તો એ લોકો કદાચ કંઈ પણ થાય તો એ જૂનું એડ્રેસ હોય, નવું એડ્રેસ તો HM લેન્ડ રજિસ્ટ્રીમાં હોય નહીં, આપણો ઈમેલ એ ન હોય. હવે કોઈક ત્રીજું માણસ જાય અને એ એપ્લિકેશન કરે અને એ કહે કે આ તો મકાન મેં ભાડે દીધું છે ને આ અમારું છે, રાઈટ, ને અમે આને વેચી નાખ્યું છે એટલામાં, અથવા તો કોઈ આ બાયર છે, રાઈટ, આવી રીતે ક્લેમ કરે છે. ને આવું બન્યું છે. એક મકાન જે 3 લાખની પ્રોપર્ટી હતી, 3 લાખની પ્રોપર્ટીની એપ્લિકેશન આવી ઓનાને કે ભાઈ આ ચેન્જ કરવી છે ઓનરશીપ, રાઈટ, એટલે ત્યારે ઓલે લોકોએ એલર્ટ કરેલ હતું એટલે એને સીધે ખબર પડી ગયા HM લેન્ડ રજિસ્ટ્રીમાં, એને ઈમેલ મોકલ્યો ને કે ભાઈ આ વસ્તુ તમારી પ્રોપર્ટીમાં કોઈ કહે છે ભાઈ, રાઈટ, કારણ કે એનીબડી કેન સી દેટ, કોઈ પણ માણસ જોઈ શકે, પૈસા દઈને તમારી પ્રોપર્ટી વિશે બધી માહિતી જાણી શકે, એવરીથિંગ, રાઈટ. અહીંયા એ ઓપન છે પાછું કે તમે રજિસ્ટ્રીમાં પૈસા ભરો એટલે કોઈની પણ પ્રોપર્ટી તમે જાણી શકો કે આ કોના નામની છે ને શું છે. તો આવી રીતે થયું એટલે ઓલા લોકોએ તરત જ કીધું ભાઈ બંધ કરો, એટલે તરત જ વાંથી કેન્સલ થઈ ગયું એને, એટલે એ બચી ગયા એમાં. એક બીજું હતું, એ લગભગ 200,000ની પ્રોપર્ટી હતી, એમાં પણ એવું જ થયું હતું, રાઈટ. એટલે આવું થઈ શકે છે. એટલે એ મેક શ્યોર તમે એની વેબસાઇટમાં જઈ અને એલર્ટ કરવાનું, એટલે તમે ઈમેલમાં કરી દો કે આ ભાઈ મારી પ્રોપર્ટી છે, રાઈટ, ને કંઈ પણ થાય આમાં તો એલર્ટ કરજો મને, એટલે કે મને જણાવજો એમ. એટલે તમારે કંઈ પણ એમાં પ્રોપર્ટીમાં કોઈ પણ માણસ જાય અને કંઈ પણ કરે તો તમને સીધો ઈમેલ આવી જાય ઘરે, રાઈટ, અને એડ્રેસ પણ મેક શ્યોર કે અપડેટ કરી દેજો એમાં. એ સેકન્ડ થિંગ. હવે ત્રીજી વસ્તુ, એન્ટર એ ફોર્મ LL રિસ્ટ્રિક્શન, રાઈટ. હવે આ ખાસ છે ને, આ ફોર્મ રિસ્ટ્રિક્શન એટલે એના માટે છે ને સોલિસિટર જોઈએ, અને સોલિસિટર આ બધું કરી દે તમને, રાઈટ. આપણાથી આ કાંઈ વસ્તુ થાય નહીં, પણ આ છે ને જનરલી એલ્ડર પીપલ રહેતા હોય અથવા તો એલ્ડર પીપલનું કોઈ હોય નહીં પછી આગળ પાછળ, તો એના માટે ખાસ આ જરૂરી છે, કારણ કે એ જાણતા ન હોય કંઈ, તો એ ખાસ અને અથવા તો એ કેરમમાં વયા ગયા હોય અને પછી પ્રોપર્ટી એમને પડી હોય, તો એના માટે આ બધું બહુ જરૂરી છે. ફોર્થ વન, letting property of lasting power of attorney, right. લાસ્ટિંગ પાવર ઓફ એટર્ની એટલે કે આપણે છે ને આપણો પાવર ઓફ એટર્ની સોલિસિટર થ્રુ કોઈ બીજાને આપી દીધો હોય, એટલે આપણા હગાવાલાને કોઈને, કે તેઓ એમાં બે જાતના હોય છે પાવર ઓફ એટર્ની. એક આપણે હેલ્થ અને વેલફેર વિશે, કે આપણે માનો કે ડિમેન્શિયા થઈ ગયું અને આપણે ડિસિઝન નથી લઈ શકતા, તો ત્યારે આ હેલ્થ એન્ડ વેલફેર માટે એ જો એવો પાવર દીધો હોય કોઈને, તો એ લોકો ડિસિઝન પોતે લઈ શકે, આપણા છોકરાઓ કે આપણા ગમે તે હગાવાલા કે XYZ કોઈ પણ, રાઈટ, અથવા તો આપણા મિત્ર કે જે કંઈ હોય આપણે કોઈ પણ, તો એ આપણે કરી શકીએ. અથવા તો પ્રોપર્ટી એન્ડ ફાઇનાન્શિયલ અફેર્સ, રાઈટ, કે એના માટેનો પાવર ઓફ એટર્ની આપણે કોઈને આપી દીધો હોય તો એ આપણું બધું સંભાળે પછી, કારણ કે આપણે તો એ ડિસિઝન ન લઈ શકતા. અને આવું ઘણી વખત બને છે. અને અમારે સ્પેશિયલી કેર હોમમાં જ્યારે માણસો બધા આવતા એના હગાવાલા, પછી અમુક વખતે પાવર ઓફ એટર્ની ન હોય એટલે ઓલા પૈસા એક્સેસમાંથી કરી ન શકે, ને ડોહન બિચારાનો ડોહન એનો માઇન્ડ જ કામ ન કરતો હોય, અને પછી પાવર ઓફ એટર્ની લેવા જાઓ તો બહુ, કારણ કે પછી આપે નહીં, પછી તો એની પેનલ હોય ને પેનલમાંથી ગવર્મેન્ટનો માણસ હોય ને એ પછી બધું નક્કી કરે કે આના માટે બેસ્ટ શું છે, રાઈટ. એટલે પછી પાવર ઓફ એટર્ની મળે નહીં એના હગાવાલાને ડાયરેક્ટ. ટેનન્ટ્સ ઇન કોમન ઓનરશિપ સ્ટ્રક્ચર, રાઈટ, ટેનન્ટ્સ ઇન કોમન ઓનરશિપ સ્ટ્રક્ચર. હવે આ વસ્તુ શું છે, તો કે આ વસ્તુ એ છે કે માનો કે તમે જે મકાનમાં રહ્યો છો એમાં તમારા નામે મકાન છે, રાઈટ, અને તમારી વાઈફ સાથે, તમારી સ્પાઉસ સાથે તમે રહ્યો છો, અને ઓચિતાના તમને કંઈક એવું કંઈક સમથિંગ થઈ જાય છે કે તમે અહીંયા તમારી વાઈફ સંભાળ રાખી ન શકે, રાઈટ. એટલે આપણે જવું પડે કેરોમમાં, અને કેરોમમાં વયા ગયા પછી જે ન્યા, કારણ કે ન્યા બોલ પ્રોપર્ટી આપણા નામની હોય એટલે એનું પછી બેસી એસેસમેન્ટ નીકળે એટલે સીધું જ કહે કે ભાઈ આ પ્રોપર્ટી છે તમારી, તો હવે તમારે છે ને અમે પૈસા નહીં આપીએ. એના માટેના છે ટોટલ લગભગ 14,250 થી 23,250 સુધી ઇંગ્લેન્ડની અંદર છે. જો તમારી પાસે કોઈ પણ પૈસા હોય, પડ્યા હોય, તો તમને ગવર્મેન્ટ હેલ્પ ન કરે અને તમારે સેલ્ફ ફંડેડ થવું પડે. અને સેલ્ફ ફંડેડ માટે આપણી જે પ્રોપર્ટી હોય અથવા તો આપણી જે પ્રોપર્ટી હોય એ ગવર્મેન્ટ લઈ લઈએ અને ગવર્મેન્ટ પોતે પૈસા આપણને ટૂંકમાં કેરોમમાં આપે,
રાઈટ. કારણ કે એ કેરોમમાં જાઓ એટલે લગભગ 1200 પાઉન્ડ તમારા સાચા ઓછામાં ઓછા મિનિમમ અઠવાડિયાના ફી, રાઈટ. તો હિસાબ કરો તમે, એટલે તમારું મકાન ગયું ટૂંકમાં. પણ જો તમારું મકાન બેયના નામે હોય તો એ ટચ ન કરી શકે એક જણું જાય તોય, રાઈટ. અને પછી માનો કે એ ઓફ થઈ ગયું તો એ જે 50% જે છે એ આપણે જો લખાઈ ગયા હોય તો એ 50% છે ને એ તમે ગમે એના હગાવાલાને કે કોઈને પણ આપી શકો. એને લખી દીધું હોય કે ભાઈ આ જે મારું હું વયો જાઉં તો 50% તોય છતાંય રહીએ મને, રાઈટ. અને એ 50% પણ પછી જો પાછું એ પણ વયું જાય તો એ પણ પાછું એને પ્રોપર્ટી બીજાના નામે કરી શકે. એટલે તમે ટૂંકમાં સેફ થઈ જાઓ બધી રીતે, અને તમારી પ્રોપર્ટી ગવર્મેન્ટ ન લઈ શકે, નહીંતર ગવર્મેન્ટ લઈ જાય. આના વિશે તમારે હું આખો જુદો વિડીયો બનાવીશ પ્રોપર, કારણ કે એ બધું થોડુંક વધારે લેન્ધી છે અને આ પછી વિડીયો બહુ મોટો થઈ જાય એટલા માટે થઈને. પણ આ બધું છે એટલે ખાસ તમે ધ્યાન રાખજો, અને આ જો ન કર્યું હોય તો કરાવી લેજો, એટલે તમે તમારી સેફટી ખાતર ખાસ કરીને. નહીંતર ગમે ત્યારે આપણી પ્રોપર્ટી ભલે હોય કે આપણી પણ આપણી પ્રોપર્ટી આપણી નથી, રાઈટ. ને સ્પેશિયલી એમાંય આ વધારે કોના ઉપર થાય છે કે જે ફ્રી હોલ્ડ પ્રોપર્ટી હોય છે એના ઉપર વધારે આ લોકો કરે, અને જે વનરેબલ એડલ્ટ હોય છે જે ડોહા થઈ જાય એના ઉપર એ લોકો એના ઉપર ફ્રોડ કરે છે બધું આ લોકો વધારે, કારણ કે એને ખબર હોય કે આ કંઈ કરી નથી હગવાના. તો આવજો, બાય બાય. ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયાર.